वायरल ट्रूथ में सौ प्रथम बात करिए, तमे देव दर्शन जता हशो परंतु कोई प्राणी ने तमे क्यारे देव दर्शन जता जोया छे खरा, परंतु सोशियल मीडिया में आवो ज एक वीडियो वायरल थई रह्यो छे जेमां एक गाय भगवान द्वारकाधीश ना दर्शन करवा जाय छे। सोशियल मीडिया में वायरल आ वीडियो जोईने लोकोने पण सवालो थया छे कि शुं हकीकत में गाय भगवान श्री कृष्ण नी भक्त छे अने दर्शन करवा माटे आवे छे। वायरल वीडियो कृष्णनगरी द्वारका नो होवानु बहार आव्यो छे तेवो दावो छे, त्यारे अमे द्वारका मां आ अंगे तपास करी त्यारे शुं सत्य सामे आव्यु आवो जोईए। द्वारकाधीश ना दर्शने पहुंची गाय, गायनी कृष्ण भक्ति नो वीडियो वायरल। શું છે વાયરલ વિડીયોનું સત્ય? હિન્દુ ધર્મમાં ગાયનું સ્થાન સવિશેષ છે, ગાયને ખૂબ પવિત્ર માનવામાં આવે છે, ગાયના શરીરમાં કરોડો દેવતા નિવાસ કરે છે, તો ગૌમૂત્ર અને છાણ પણ અનેક ઔષધિમાં કામ આવે છે। વાર તહેવારે લોકો ગાયની પૂજા કરે છે, હિન્દુ ધર્મમાં ગાયનો મહિમા અપરંપાર છે। ત્યારે સોશિયલ મીડિયામાં ગાયનો એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે જેમાં ગાય દેવ દર્શને જતી જોવા મળે છે। पगथिया चढ़ीने भगवान द्वारकाधीश ना दर्शने गाय जती होय तेवो वीडियो सोशियल मीडिया में वायरल थई रह्यो छे। जो मानवामां न आवे तो आ वीडियो ध्यान थी जुओ। वायरल वीडियो में एक गाय पगथिया चढ़ीने मंदिर में प्रवेश करती नजरे पड़े छे। मंदिर में प्रवेश करती वक्ते आ गाय ने एक सुरक्षा कर्मी अंदर जता रोके छे, पण आ गाय माता सुरक्षा कर्मी ने कोई मचक नहीं आपती अने मंदिर में प्रवेश करे छे। सोशियल मीडिया में व्हाट्सएप पर आ वायरल वीडियो की खूब चर्चा छे। वायरल वीडियो साथ एक मैसेज पण वायरल थई रह्यो छे जेमां लख्युं छे, 21મી સદીમાં ભગવાન શ્રી કૃષ્ણનું ગૌમાતા પ્રત્યેના પ્રેમનું ઉદાહરણ। 80 દિવસથી દ્વારકાધીશના દર્શન માટે આતુર બનેલા ગૌમાતા ગોમતી ઘાટ તરફથી સીડી ચડી જગત મંદિરમાં પ્રવેશતા હતા, તે વખતે સિક્યુરિટી ગાર્ડ દ્વારા રોકવાના પ્રયત્ન કરવામાં આવ્યો, તેમ છતાં ગૌમાતાએ મંદિરમાં પ્રવેશી દ્વારકાધીશના દર્શન કર્યા। આશ્ચર્યની વાત તો એ છે કે આ ગૌમાતા ગમે તેવી ભીડ કે ગમે તેવી ટાઈટ સિક્યુરિટી હોય તેમ છતાં દરરોજ મંદિરની પરિક્રમા કરે અને ત્યારબાદ સાઈડમાં ઉભા રહીને દ્વારકાધીશના દર્શન કરે છે। ગૌમાતા પોતાની ત્રણ પેઢીથી દરરોજ દર્શન કરે છે અને આ ગાય માતા જ્યારે વાછડી હોય ત્યારે એના માટે ભેગા દર્શન માટે આવતા નથી, અને જ્યારે એમના માતા લીન થાય ત્યારે આ વાછડી પોતાની માતાનો નિત્યક્રમ જાળવી રાખે છે। ખરેખર એવું લાગે કે સાક્ષાત ભગવાન શ્રી કૃષ્ણ જ ગૌમાતાને દર્શન માટે બોલાવતા હોય એવું લાગે છે। ગાય આમ પણ કૃષ્ણને ખૂબ પ્રિય હોય છે, પરંતુ 21મી સદીમાં ગાયનું આવું કૃષ્ણ પ્રેમ અને ભક્તિ જોવા મળે ત્યારે સહેજે નવાઈ અને સવાલ તો થાય જ। ત્યારે દ્વારકાધીશના દર્શને જતી ગાયના વાયરલ વિડીયો અંગેની સચ્ચાઈ જાણવા દ્વારકાના સંવાદદાતા ધર્મેન્દ્ર ઉપાધ્યાયને જણાવ્યું। સૌથી પહેલા અમારા સંવાદદાતા મંદિર પરિસરમાં પહોંચ્યા જ્યાં ઉભેલા સુરક્ષા કર્મીઓ અને પોલીસ કર્મીઓ પાસેથી આ વિડીયો મામલે જાણકારી મેળવી, જેમાં સુરક્ષા કર્મીઓ અને પોલીસ કર્મીઓને આ વિડીયો બતાવ્યો ત્યારે વાયરલ વિડીયો અહીંનો હોવાનો દાવો સ્વીકાર્યો અને આ ગાય અવારનવાર આ મંદિર પરિસરમાં આવતી હોવાનો અને મંદિરમાં પ્રવેશ કરતી હોવાની વાતને પણ સ્વીકારી। અમે દ્વારકાધીશના મંદિરે ભગવાનની સુરક્ષા માટે રોકાયેલા છીએ, તે દરમિયાન અવારનવાર એક ગૌ માતા બહારથી આવે છે અને તે અમને રોકવા છતાં રોકાતી નથી અને મંદિરમાં અંદર પરિક્રમા કરી અને એ ગાય એની મેળે પાછી નીકળી જાય છે અને વધારે ભગવાનને પ્રિય હશે એટલા માટે એ દર્શન કરવા દરરોજ માટે જાય છે। તો ગાય ઘણી વખત મંગળા આરતી સમયે પણ આ દ્વારકાધીશ મંદિરમાં હાજરી આપતી હોવાનું પણ અમને જાણવા મળ્યું। સવારના મંગળા આરતીના સમયે એક ગૌ માતા દ્વારકાધીશના દર્શન કરવા આવે છે, તેની પ્રદક્ષિણા કરે છે અને બધા જ લોકોને દ્વારકાધીશ સ્વરૂપે એક દર્શન આપે છે, જેથી કરીને અનોખી એક લાગણી પ્રસરાય છે દ્વારકાધીશના ભક્તોમાં। વ
वायरल वीडियो बाद वीटीवी की टीम द्वारका मंदिर परिसर में पहुंची है। हूँ आपने दृश्य बतावा मांगीश कि आ एज पुलिस कर्मी है जेनी अवारनवार आ गाय माता ने रोकवाना प्रयासों करता कर्या था। जे गाय अवारनवार मंदिर में प्रवेश समय आ वच्चे जे आ पुलिस कर्मी है जवानों तेमने रोकवाना अनेक प्रयासों कर्या था। तमाम जे पुलिस जवानों તેમણે પણ આ ગાય અવારનવાર આ દર્શને આવતી હોવાનું પોતે કબૂલ્યું છે અને દ્વારકાધીશના સાનિધ્યમાં આ ગાય માતા છે તે અવારનવાર મંદિર પરિસરમાં પ્રવેશ કરતી હોવાનું જાણવા મળી રહ્યું છે। વાયરલ થયેલ આ વિડિયો સંદર્ભે સ્થાનિકો અને સુરક્ષા કર્મીઓ સાથે વાત કર્યા બાદ આ ગાયને પણ શોધવાનો અમારી ટીમ દ્વારા પ્રયાસ કરાયો હતો, પણ આ સમયે ત્યાં ગાય જોવા નહોતી મળી, પણ ગાય જીવતી હોવાની વાત સ્થાનિકોએ ઉચ્ચારી હતી। ભગવાન દ્વારકાધીશને ગાયો સાથે અનન્ય નાતો પુરાણોમાં ઉલ્લેખાયેલો છે, ત્યારે સ્થાનિક લોકો આ વાતને આસ્થા સાથે જોડી ભગવાન દ્વારકાધીશના દર્શને આ ગાય આવતી હોવાની વાત લોકોએ કરી હતી। આ મામલે જ્યારે અમે વધુ વિડીયો શોધવાનો પ્રયત્ન કર્યો તો એક મિત્ર પાસેથી એક અન્ય વિડીયો પણ મળી આવ્યા, જેમાં આ ગાય ભગવાન દ્વારકાધીશના એક ભક્તને વાલ કરતી જોવા મળી। ભક્તો પણ આ ગાયને ખૂબ ભક્તિભાવ સાથે જોડી પ્રસાદ અને અન્ય ચીજો ખાવા માટે આપતા હોવાની વાત સામે આવી હતી। સોશિયલ મીડિયામાં વાયરલ થયેલા ગાય માતાના મંદિર પ્રવેશના વિડીયો મામલે વીટીવીની ટીમે પડતાલ કરી છે। આ એ જ સીડી છે, આ એક પ્રવેશ દ્વાર છે જ્યાં આ ગાય માતા છે તે દ્વારકાધીશના દર્શન માટે અંદર અવારનવાર પ્રવેશતી હોય છે। જે આ ગાય છે તે દ્વારકાધીશની અનન્ય ભક્ત હોવાનું, દ્વારકાધીશ ભગવાન એમને પ્રિય હોવાનું સ્થાનિક લોકમુખે ચર્ચાઈ રહ્યું છે, જેને અનુસંધાને ગાય છે તે અવારનવાર આ 56 સીડી તેમજ આ મુખ્ય પ્રવેશ દ્વારથી આ મંદિરમાં પ્રવેશ કરતી સામે આવ્યું છે। ત્યારે વીટીવીની વાયરલ પડતાલમાં આ વિડીયો ખરો હોવાનું સાબિત થયું છે, ત્યારે વીટીવીની ટીમે આ સમગ્ર મામલે આ વિડીયો વાયરલ વિડીયોની તપાસ કરી હતી અને આ વિડીયો છે તે સંપૂર્ણ સત્ય હોવાનું સામે આવી રહ્યું છે। ધર્મેન્દ્ર ઉપાધ્યાય, વીટીવી ન્યૂઝ, દ્વારકા।